વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી અને પ્રશ્ન નંબર 39 આપણો પ્રશ્ન છે, દિલ્હીના લાલ કિલ્લા વિશે માહિતી આપો. આપણને જે રેડ ફોર્ટ, બરોબર, જેને આપણે દિલ્હીનો લાલ કિલ્લો કહીએ છીએ, એ લાલ કિલ્લો છે એ સંપૂર્ણ લાલ પથ્થરમાંથી બનેલો. તો આપણને 6 મુદ્દાઓ, આની અંદર આપણા કેટલા મહત્વના મુદ્દા છે? 6, કારણ કે આપણે 3 ગુણના પ્રશ્ન માટે પૂછીએ. બાજુમાં આપેલા ચિત્રો આપણને કંઈક યાદ અપાવે છે કે બોર્ડની એક્ઝામની અંદર હવે જીપીએસસી પ્રકારે પણ પ્રશ્ન પૂછાય છે. કારણ કે અહીંયા જે 500ની કરન્સી આપી છે એની બેક સાઈડ આપણો લાલ કિલ્લો દોરેલો છે, જે આપણને બોર્ડમાં પૂછાણું હતું. જેમ જીપીએસસીની અંદર પ્રશ્ન પૂછાતા એમ બોર્ડની અંદર પણ આ રીતે પ્રશ્ન પૂછાણો હતો. એટલે આપણને આ પ્રશ્ન આવી રીતે પૂછાય તો આપણને યાદ આવી જાય કે ભાઈ આપણને એવું પૂછે 10ની કરન્સીમાં કયો જે ચિત્ર આપેલું છે એના વિશે માહિતી આપો, 20ની કરન્સીમાં આપેલા ચિત્ર વિશે માહિતી આપો, 500ની કરન્સીમાં આપેલું ચિત્ર છે એના વિશે માહિતી આપો. એટલે આપણે બધું એક વખત જોઈ લેવાનું, નિરીક્ષણ કરી લેવાનું, અને પછી બોર્ડના પેપર સમયે આપણને કદાચ પ્રશ્ન પૂછી જાય તો આપણે એને વિશે લખી શકીએ. તો આ પ્રશ્ન એકવાર ઓલરેડી બોર્ડમાં પૂછાણો હતો, જે માત્ર એવું પૂછાણું હતું કે રૂપિયા 500ની નોટ ઉપર દોરેલા ચિત્ર ના સ્થાપત્ય વિશે માહિતી આપો 3 ગુણમાં. અહીંયા 3 ગુણમાં જ છે, તો એ 3 ગુણનો આ પ્રશ્ન છે. તો કે એમાં આપણો જવાબ આવે છે લાલ કિલ્લો, બરોબર. અહીંયા કરન્સી પણ મેં આપી છે તમને કે એની અંદર તમે જુઓ તો એની અંદર સરસ આપણો લાલ કિલ્લો છે દોરેલો છે એવું બતાવ્યું છે અહીંયા, બરોબર. આખે આખો લાલ કિલ્લો છે અહીંયા, અને અહીંયા નીચે આપ્યો ને એ આખો લાલ કિલ્લાનો આખો પ્લાન છે કે ભાઈ કેવી રીતે આ કિલ્લો બનેલો છે, કેટલો એની અંદર કઈ કઈ વસ્તુ આવેલી છે, ક્યાં શું આવેલું છે, આખો એનો પ્લાન આપેલો છે. અને એનો એન્ટ્રી ગેટ પણ એ સામે બતાવ્યો છે. તો આપણે અહીંયા આ ફોટોની અંદર તો ચિત્રો બતાવ્યા છે કે ભાઈ એની અંદર આવી રીતે દીવાને ખાસ છે, દીવાને આમ છે, બરોબર. એ પણ આપણે જોઈશું. જોઈએ કયા કયા મુદ્દાઓ લખવા પડશે. તો કે મુગલ બાદશાહ શાહજહાંએ 1638માં દિલ્હીમાં લાલ કિલ્લો બંધાવ્યો. સૌથી પહેલા આપણે લખવાનું કે શાહજહાંએ 1638માં લાલ કિલ્લાનું બાંધકામ કરાવ્યું. જે સમયે તાજમહેલનું બાંધકામ ચાલતું હતું એ જ સમયે લાલ કિલ્લાનું પણ બાંધકામ થયું. તાજમહેલ છે એ 1631 થી 1653માં બન્યો. એ જ સમયે 1638માં શાહજહાંએ એક અન્ય રેડ ફોર્ટ, લાલ પથ્થરથી બનેલો કિલ્લો, એટલે લાલ કિલ્લો એવો શબ્દ વાપર્યો અહીંયા. આ મુઘલ શૈલીમાં, બરોબર, આમ તો એને ઈરાની શૈલી પણ કહેવાય. લાલ પથ્થરમાંથી દરેક વસ્તુ બનેલી છે એ બધી ઈરાની શૈલી કહેવાય. તો આ મુઘલ શૈલીમાં નિર્માણ પામેલો છે. ત્યાં કમાન આકારના બે પ્રવેશ દ્વારો છે, એ પણ લખી શકાય, કમાન આકારના પ્રવેશ દ્વારો છે. ત્યાં શાહજહાંએ પોતાના નામથી શાહજહાનાબાદ નામનું નગર પણ વસાવ્યું હતું લાલ કિલ્લાની અંદર, શાહજહાનાબાદ, કારણ કે એના નામ ઉપરથી એને શાહજહાનાબાદ નામ આપ્યું છે. હવે એની અંદરની વાત કરીએ તો એમાં દીવાને આમ છે, દીવાને ખાસ છે, રંગમહેલ છે, મુમતાજનો શીશમહેલ છે, મોતી મસ્જિદ છે, લાહોરી દરવાજા છે, મીના બજાર છે, મુઘલ ગાર્ડન છે, આ બધા એના અંદરના સ્થાપત્યો છે. લાલ કિલ્લો એક વિશાળ સ્થાપત્ય છે. એની અંદર આપેલો આખો પ્લાન તમને એમ બતાવ્યો છે કે ભાઈ કઈ રીતનો બાંધકામ છે એનું, કેટલું અંદર શું શું આવેલું છે, તો એના વિશેની પણ અહીંયા દીવાને આમને દીવાને ખાસ. બીજી એક ખાસિયત કે એના દીવાને ખાસની જે દિવાલો અને છત છે ને બેટા, એ સોનાથી અને ચાંદીથી મઢેલી હતી. અને દી લાલ કિલ્લાનું એક વિશેષતા હતી તો એ હતું મયુરાસન, જ્યાં શાહજહાં બેસતા એ આસન હતું ને મોર જેવા આકારનું હતું, એટલે એને નામ આપ્યું છે મયુરાસન. અને એ સોના અને ચાંદીથી એનું છત પણ મઢેલું હતું. આગળ વધીએ. અહીંયા આપેલું છે દીવાને ખાસની ઇમારતને સોના અને ચાંદીના કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી હતી. અને રંગમહેલ છે ને એ શાહી સ્નાનાગાર હતો, રાજા રજવાડાનો સમયનું શાહી સ્નાનાગાર. દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું, જે નાદિરશા, ઈરાનનો રાજા નાદિરશા પોતાની સાથે લઈ ગયો. અત્યારે ઈરાનમાં છે, બરોબર. આપણે જેની વાત કરી રહ્યા છીએ એ ઈરાનનો રાજા નાદિરશા એને પોતાની સાથે લઈ ગયો છે. ઈરાનના નાદિરશાએ દિલ્હી પર ચડાઈ કરી ત્યારે પાછી ફરતી વખતે મયુરાસનને ઈરાન સાથે લઈ ગયો છે, આપણે અગાઉ એની વાત કરી ગયા. અને ઉત્કૃષ્ટ ઇમારત છે, આમ તો ઇનફ છે, આપણે 6 મુદ્દા થઈ ગયા કે ભાઈ રાજા 1638માં બનાવ્યો હતો, મુઘલ શૈલીમાં બનેલો હતો, કમાન આકારના બે પ્રવેશ દ્વાર હતા, શાહજહાંનાબાદ નામ આપ્યું હતું, એમાં દીવાને આમ દીવાને ખાસ, રંગમહેલ, મુમતાજનો શીશમહેલ, મોતી મસ્જિદ, લાહોરી દરવાજા, મીના બજાર, આ બધા એના મુખ્ય સ્થાપત્યો છે.
બરોબર, અને સોના અને ચાંદીની કિંમતી પથ્થરોથી એની દીવાને ખાસની દિવાલો અને છત મઢેલા હતા, અને અંતે આપણે લખ્યું કે એની અંદર આવેલું મયુરાસન, મોર જેવું આસન, જે નાદિર શાહ પોતાની સાથે લઈ ગયો હતો. એટલે અહીંયા આપણે છ મુદ્દાઓ લખવાના હોય, બરોબર, આપણે ચિત્ર કે કંઈ દોરવાનું નથી થતું, પણ તો સમજૂતી માટે આપણે ચિત્રો આપેલા છે, પ્રશ્ન અલગ રીતે પૂછાય એ પણ મેં સ્પષ્ટતા કરી છે, એ સુધી રાખીએ.